नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज साथ हूं छू शिवांगीनी। स्वागत है आपनू ब्रेकफास्ट न्यूज में। बात करिए ब्रेकिंग न्यूज सामे आवी रह्या छे। अमदावाद तरफ थी अमदावादना रखियालमां गैरकायदेसर कॉल सेंटर झड़पायू होवानो मामलो। अमदावादना रखियाल विस्तारमांथी गैरकायदेसर कॉल सेंटर झड़पायू छे। अमेरिकाना नागरिकोने नाणा भरपाई करवानुं कही ठगाई करवामां आवती हती। लोनना नाणा भरपाई करवानुं कही अने ठगाई करवामां आवती हती। पोलीसने बातमी मळता त्रण आरोपीओ सामे फरियाद नोंधाई छे। आरोपी सुरेश ठाकुर अने नरेंद्र कोरडिया पुलिस सकंजामां छे। बीजी तरफ लैपटॉप मोबाइल राउटर सहित मुद्दामाल जप्त कर लेवामां आव्यो छे। आरोपीओने पकड़वा पुलिसे कवायत हाथ धरी छे। आरोपीओनो मुद्दामाल जप्त करी अने पुलिस हाल जे फरार आरोपीओ छे तेने पकड़वा चक्रो गतिमान कर्या छे। अमदावादना रखियाल विस्तारमां गैरकायदेसर कॉल सेंटरनो मामलो। फोन लाइन पर विशाल मेहता है। विशाल, जी रीते गैरकायदेसर कॉल सेंटर झड़पायु शू है आंगे वधु माहिती? शिवांगनी, जी रीते समग्र माहिती सामे आवी छे, रखियाल विस्तार नी अंदर गैरकायदेसर कॉल सेंटर चलावी अने विदेशी नागरिकों पासे थी रूपियानी ठगाई करता होवाना माहिती पुलिस नी सामे आवी हती। पुलिस आ बाबत ने लईने राजीवनगर जे रखियाल विस्तार में आवेलू छे जनरल हॉस्पिटल नी बाजू में त्यां रेड करी हती। रेड दरमियान कॉल सेंटर नो मुद्दामाल झड़पायो हतो अने साथे ज बे आरोपी सुरेश जी ठाकोर अने नरेंद्र उर्फे नरेश कोरडियानी धरपकड़ करवामां आवी छे। आरोपीओ अमेरिकन नागरिकों के जे कोई लोन लीधी होय अने हप्ता भरवाना बाकी होय तेवा लोकोने दबाण करी अने कोईपण यंग केन रीते पैसा भरवा माटे मजबूर करता हता अने पैसा डॉलर में आता होवाथी ते लोको मनी पेक ना कार्ड थी अमेरिकन नागरिकों पासेथी पैसा पड़ावता हता। आ समग्र घटनानी जाण पोलीसे थता पोलीसे रेड करी अने लैपटॉप मोबाइल अने राउटर सहितना मुद्दामाल सहित तमाम मुद्दामाल जप्त कर्यो छे। अत्यारे हालमां बे आरोपीओनी धरपकड़ करी लेवामां आवी छे अने आ फेक कॉल सेंटरनी अंदर अन्य केटला लोको संडोवायेला छे तेने पकड़वा माटेनी कवायत હાલ શરૂ કરવામાં આવી છે। ચોક્કસ તે વિશાલ, માહિતી બદલ આભાર। तो बात करिए अमदावादना रखियाल विस्तार में गैरकायदेसर कॉल सेंटर झड़पायु छे। अमेरिकन नागरिकों पासे थी छेतरपिंडी करवामां आवती हती त्यारे लोनना नाणा भरपाई नू कही अने त्यारबाद तेमनी पासे थी छेतरपिंडी करावी। समाचारमां आगळ वात करिए कोरोना काळनी। बात करिए देश में हजू क्यांक कोरोना गयो नथी अने आ उपरांत त्रीजी लहर नो संकट तोड़ाई रह्यो छे। त्यारे नवा केस की जो बात करिए 27,421 नवा केस 24 कलाक में नोंधाया छे। त्यारे डिस्चार्ज दर्दीओनी संख्या 41,457 पर पहुंची छे। छेल्ला 24 कलाकना आंकड़ा पर नजर कर्या त्यारे 24 कलाक में कुल मृत्युआंक 376 कोरोना ने कारण पहुंच्यो छे। एक्टिव केसों आंक 3.82 लाख जेटलो पहुंची गयो छे। समग्र देश में कोरोना आंकड़ा की जो बात करिए तो कोरोना कुल केस की संख्या 3.19 करोड़ समग्र देश में कुल एक्टिव केस नोंधाया छे। कोरोना ने लईने विश्व की स्थिति पर जो नजर करिए तो छेल्ला 24 कलाकना आंकड़ा में नवा केस की संख्या 5.18 लाख नोंधाई छे। छेल्ला 24 कलाक में विश्व में 5.18 लाख नवा केस। 24 कलाक में कुल मृत्युआंक 7,917 नोंधायो छे। उल्लेखनीय छे के विश्व में जी रीते केटलाक देशों में त्रीजी लहर पण शुरू थई गई छे एक्टिव केसों आंक 1.65 करोड़ नोंधायो छे। कोरोना कुल केस की संख्या 20.40 करोड़ नोंधाई छे। अमेरिका में 98,567 नवा केस मात्र 24 कलाक में सामे आव्या छे। अमेरिका में उल्लेखनीय छे कि त्रीजी लहर कोरोना की शुरू थई गई छे। गुजरात ना आंकनी जो बात करिए छेल्ला 24 कलाक में कोरोना की त्यारे नवा केस की संख्या 19 सामे आवी छे। छेल्ला 24 कलाक में नवा 19 केस समग्र राज्य में नोंधाया छे। डिस्चार्ज दर्दीओनी संख्या 17 रही छे। तो बीजी तरफ 24 कलाक में कुल मृत्युआंक 0 जोवा मळ्यो छे। कोरोना ने कारण छेल्ला 24 कलाक में समग्र राज्य में एक पण मृत्युआंक सामे नथी आव्यो। एक्टिव केसों आंक 209 पर पहुंच्यो छे। समग्र गुजरात में हाल 209 एक्टिव केस जोवा मळ्या छे।
આગળ વાત કરીએ બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. ગાંધીનગર તરફથી ગાંધીનગરમાં પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને પરિપત્ર આપવામાં આવ્યો છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા અંગેનો પરિપત્ર. કેસ ઘટાડો થતા શાળા કોલેજો શરૂ કરાશે. વિદ્યાર્થીઓમાં કોરોના સંક્રમણ વધે નહીં તે માટે આ પ્રયાસ કરવામાં આવશે. શાળા કોલેજના વિદ્યાર્થીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરવાના રહેશે ત્યારે મનપા અને જિલ્લા આરોગ્ય અધિકારીઓએ આ આદેશ કર્યા છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને પરિપત્ર જાહેર કરાયો છે. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં વેક્સિન લેવા માટે લોકોમાં જાગૃતિ જોવા મળી છે. વેક્સિન લેવા વહેલી સવારથી જ લાંબી લાઇનમાં લોકો ઉભેલા જોવા મળ્યા. વેક્સિન લેવા માટે લોકોમાં જાગૃતિ જોવા મળી છે. વહેલી સવારથી જ લોકો વેક્સિન લેવા કતારોમાં ઉમટી પડ્યા છે. શહેરના તમામ વેક્સિનેશન કેન્દ્રો પર લોકોની ભારે ભીડ જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે વેક્સિન પહેલા લોકો લેતા બીતા હતા, પરંતુ હવે ક્યાંક લોકોમાં જાગૃતિ આવી છે. લોકો વેક્સિન લેવા માટે સજાગ બન્યા છે. પ્રક્રિયા અંગે જ માહિતી માટે માનસી પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. માનસી, જે રીતે અમદાવાદમાં વેક્સિનને લઈ અને લોકોમાં જાગૃતિ, શું કહેશો આ અંગે અને લોકોનું શું કહેવું છે? શિવાંગીની, બિલકુલથી કહી શકાય કે કોરોના હજી સુધી ગયો નથી. ક્યાંક ને ક્યાંક કોરોનાના કેસો ભલે ઘટતા હોય, પરંતુ કોરોનાની ત્રીજી લહેરનું જે સંકટ છે તે નિષ્ણાંતો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. જેને લઈને ક્યાંક ને ક્યાંક કોરોનાની બીજી લહેરમાં આપણે જોયું હતું કે પરિસ્થિતિ કેવી રીતે કથળી હતી. 108 માટેની કતારો, હોસ્પિટલના બેડ નહોતા મળતા, રેમડેસિવિર ઇન્જેક્શન માટેની લાઈનો, આવી તમામ જે પરિસ્થિતિ હતી તેનાથી જે જનતા છે તે પસાર થઈ ચૂકી છે. જેના કારણે હવે લોકોમાં કોરોનાનો જે ભય છે તે સૌથી વધુ જોવા મળી રહ્યો છે. જેના કારણે હવે લોકોમાં ક્યાંક ને ક્યાંક જાગૃતિ આવી છે. એક સમય એવો હતો કે વેક્સિન આવી ગઈ હતી, કેટલાક ડોઝ પણ વેક્સિનના વેસ્ટ ગયા હતા, લોકો વેક્સિન લેતા ડરતા હતા. પરંતુ હવે ચોક્કસથી શિવાંગીની આપણે કહી શકીએ કે પરિસ્થિતિ બદલાઈ ચૂકી છે, એટલે કે લોકો હવે વેક્સિનેશન તરફ વળ્યા છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના તમામ જે વેક્સિનેશન કેન્દ્રો છે ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. લોકો વહેલી સવારથી જ વેક્સિન લેવા માટે કતારોમાં ઉભેલા નજરે ચડી રહ્યા છે. ગૃહિણીની જો વાત કરવામાં આવે તો ગૃહિણીઓ પણ પોતાનું ગૃહ કાર્ય છોડીને પહેલાં વેક્સિન લેવા માટે આવી રહી છે. ત્યારે જો યુવા વર્ગની વાત કરવામાં આવે શિવાંગીની, તો યુવાનો પણ પોતાના નોકરીમાંથી સમય કાઢીને હવે વેક્સિન લેવા માટે આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ સરકાર દ્વારા પણ વેક્સિનેશનની જે પ્રક્રિયા છે તે ઝડપી બનાવવાના આદેશો આપવામાં આવ્યા છે, એટલે કે રસીકરણ વધુ વેગવંતુ બનાવવાના જે પ્રયાસો છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેને લઈને હવે તમામ જે રસીકરણ કેન્દ્રો છે ત્યાં લોકોને ઓન ધ સ્પોટ રજિસ્ટ્રેશન કરીને પણ વેક્સિનેશન આપવામાં આવી રહ્યું છે. ત્યારે કહી શકાય કે ઓનલાઈન પણ લોકોને જો રજિસ્ટ્રેશન કરવું હોય તો તે માટેની પણ સુવિધા તંત્ર દ્વારા હાલ હાથ ધરવામાં આવી છે. તમામ જે વેક્સિનેશન કેન્દ્રો છે ત્યાં વહેલી સવારથી જ લોકોની લાઈનો જોવા મળી રહી છે. વહેલી સવારથી જ જે લોકો છે તે વેક્સિન લેવા તરફ આવી રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક લોકોમાં જાગૃતિ આવી છે વેક્સિન લેવા માટે. એક સમય એવો હતો શિવાંગીની કે લોકો ડરતા હતા વેક્સિન લેવા માટે, પરંતુ હવે પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક સુધરી હોય તેવું લાગી રહ્યું છે વેક્સિન લેવા માટે. તો અહીંયા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો વેક્સિન લેવા માટે આવ્યા છો? બિલકુલથી શિવાંગીની, અન્ય પણ જે લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગૃહિણીઓ છે તે પણ હાલ આવી પહોંચી છે. ક્યાં કહોગે આપ વેક્સિન લેને કે લીએ આ રહે હો? હા મેડમ, બોલીએ, ક્યાં સુનના ચાહતે હૈ? ક્યાં કહોગે વેક્સિન લેને કે લીએ આ રહે હો? મેડમ, યહાં પે જહાં પે કામ કર રહે હૈ વહાં પે હમારે જો કામ ચાલુ હૈ વહાં પે હમે કામ કરને કે લીએ નહીં દેતે હૈ, ઇસીલીએ હમ લોગ દો યહાં પે વેક્સિન લેને કે લીએ આયે હૈ.
और हम चाहते हैं कि आप लोग भी जितने भी इस माध्यम से जुड़े हैं इससे वैक्सीन लीजिए। हम अपना ये सेकंड डोज वैक्सीन लेने के लिए आए हैं। हम यहाँ से नहीं, हम झारखंड से हैं। બિલકુલ થી શિવાંગીની લોકો સાથે વાત કરી એટલે કે હવે લોકોમાં જાગૃતિ જોવા મળી છે અને લોકો વેક્સિનેશન તરફ વળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે। જી શિવાંગી, માહિતી બદલ આભાર। તો વાત કરીએ લોકોમાં વેક્સિનને લઈને ક્યાંક જાગૃતિ જોવા મળી છે। વહેલી સવારથી લોકો કતારોમાં વેક્સિન લેવા માટે જોડાઈ જાય છે। તમામ વેક્સિનેશન કેન્દ્રો પર લોકોની ભારે ભીડ જોવા મળી। આગળ વાત કરીએ આંદોલનના માર્ગે તબીબોની। વાત કરીએ સમગ્ર રાજ્યમાં જે રીતે તબીબો હડતાળ પર ઉતર્યા છે ત્યારે આજે તેનો સાતમો દિવસ છે। તબીબોની હડતાળનો આજે સાતમો દિવસ। હડતાળને પગલે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે। સરકારી મેડિકલ કોલેજના ડોક્ટરોની હડતાળ યથાવત। 2000થી વધુ ડોક્ટરોની હડતાળ યથાવત છે। તબીબો સરકાર સામે પોતાની માંગ સાથે અડગ છે તો બીજી તરફ સરકાર પણ ક્યાંક ટસની મસ નથી થઈ રહી। બીજે મેડિકલના 700 ઉપર તબીબો હડતાળ પર ઉતર્યા છે। ઉલ્લેખનીય છે કે કોરોનાને લઈને જે સરકાર દ્વારા વાયદા કરવામાં આવ્યા હતા કેટલીક બાબતો જે બોન્ડ સાઇન કરવામાં આવ્યા હતા, પરંતુ સરકારનું હવે કહેવું છે કે હવે કોરોના જ નથી તો ક્યાંથી તે બોન્ડને લઈને કાર્ય કરી શકાય। ત્યારે સરકાર પોતાની રીતે અડગ છે અને તબીબો પણ પોતાની માંગ સાથે અડગ છે। ત્યારે આ બંનેની વચ્ચે સૂડી વચ્ચે સોપારી જેવી હાલત દર્દીઓની ક્યાંક થયું હોય તેવું લાગી રહ્યું છે। આગળ વાત કરીએ સુરતની। સુરતમાં પણ તબીબો જે રીતે હડતાળ પર ઉતર્યા છે ત્યારે જુનિયર તબીબો દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે। સુરતમાં જુનિયર તબીબોની હડતાળનો પણ સાતમો દિવસ। રાજ્ય સરકાર તબીબોની માંગ સ્વીકારવા તૈયાર નથી। નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બંધ કરી દેવામાં આવી છે। ઓપીડી બંધ રહેતા દર્દીઓની મુશ્કેલીઓમાં વધારો। દર્દીઓ સ્મીમેર હોસ્પિટલમાં જવા મજબૂર બન્યા છે। દર્દીઓની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે। નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બંધ કરવામાં આવી છે। ડોક્ટરોની હડતાળને કારણે ઓપીડી બંધ થઈ ગઈ છે, જેના કારણે દર્દીઓ સ્મીમેર હોસ્પિટલમાં જવા માટે મજબૂર બન્યા છે। વાતરી આ અંગે જ માહિતી માટે સંજય મહંત આપણી સાથે સુરતથી સીધા જોડી ગયા છે। સંજય, જે રીતે જુનિયર તબીબોની હડતાળને કારણે ઓપીડી બંધ કરી દેવાઈ છે સિવિલની, ત્યારે દર્દીઓને કેવા પ્રકારની હાલાકી અને ડોક્ટરોનું શું કહેવું છે અંગે? તબીબોની હડતાળને 7 દિવસ થઈ ચૂક્યા છે ત્યારે પ્રશાસન અને તબીબો વચ્ચે મેળ નથી પડી રહ્યો। હડતાળ હજી પણ લંબાઈ રહી છે ત્યારે સુરત નવી સિવિલ ઓપીડીના દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું કે અહીં નવી સિવિલ હોસ્પિટલમાં સામાન્ય દિવસોમાં જેટલા દર્દીઓ આવતા હોય છે એના કરતાં અડધા દર્દી પણ જોવા નથી મળી રહ્યા, કારણ કે 7 દિવસથી હડતાળ ચાલી રહી છે। ઓપીડી લગભગ બંધ હાલતમાં હોય તેવી ભાસી રહી છે, કારણ કે એક તરફ જુનિયર તબીબો હડતાળ પર છે તો બીજી તરફ સિનિયર તબીબો સમયસર હાજર ન રહેતા લોકોની હાલાકી વધી રહી છે। સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જે તબીબો આવે છે એમાંથી ઘણા બધા તબીબો મોડા આવતા હોવાની પણ એક ફરિયાદ ભૂતકાળમાં ઉઠી રહી હતી, તો બીજી બાજુ દર્દીઓ જે આવી રહ્યા છે એમાંથી રોજે રોજ સરેરાશ ગણીએ તો 50 દર્દીઓ ને સુરતની મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં મોકલવામાં આવી રહ્યા છે। સમાજ સેવક શું કહી રહ્યા છે, કારણ કે પરેશાન તો છેવટે દર્દીઓ જ થઈ રહ્યા છે। ધર્મેશભાઈ, ઓપીડી બંધ જેવી હાલતમાં છે, તબીબો હડતાળ પર છે, દર્દીઓની હાલાકી વધી રહી છે, શું કહેશો? બહુ દુઃખની વાત કહેવાય, દક્ષિણ ગુજરાતની ગરીબો માટે જીવાદોરી સમાન જે હોસ્પિટલ છે એ તો નિઃશુલ્ક હોસ્પિટલ છે, બધા જાણે છે। કોરોના કાળની વાત હોય કે કોઈ પણ અન્ય બાબત હોય, સિવિલ હોસ્પિટલે જે સેવા આપી છે લોકોને એ એમના માટે ખૂબ જ મોટી વાત છે, અને એવામાં ડૉક્ટરો હડતાળ પર ઉતરે, અહીંયાથી પેશન્ટોને બીજે શિફ્ટ કરવામાં આવે, આ બાબત યોગ્ય નથી। સરકારે જે પણ ડૉક્ટરોની માંગ જે બાબતની હોય એ યોગ્ય હોય કે ના હોય, સરકારે એમની સાથે બેસી એમની સાથે વાટાઘાટો કરી, કેમ કે હડતાળ પડે
तो कई पण बाबत होय तो ज हड़ताल डॉक्टरो करता होय। डॉक्टर एमने खबर होय छे एमनी जरूरियातो शुं होय, तो सरकारे एनी अंदर ध्यान आपी अने तात्कालिक आवी हड़ताल ने समेटी अने एनो उकेल लावे, जेनाथी गरीब दर्दीओ हैरान थाय छे ए ना थाय ए जरूरी छे। कोरोना समय हजी पण चाली रह्यो छे त्यारे कोरोना वॉरियर्स गणाता तबीबो हड़ताल पाड़े ए केटलुं योग्य? हड़ताल न ज होय, डॉक्टरो हड़ताल न ज पाड़वी जोईए, પણ ક્યાંક પાડી છે તો એમની કોઈક એવી બાબતો હશે। સરકાર એમ કહે છે કે આમાં એ એમની જે હડતાલ છે અયોગ્ય છે, પણ એવું ના હોય, કંઈક તો બાબત હશે। એટલે સરકાર અને ડોક્ટરોનું જે એસોસિએશન છે એ મળી અને ત્વરિત આનો કંઈક નિકાલ લાવે। આમાં સરકારની પણ જીદ ના ચાલે અને ડોક્ટરોની પણ જીદ ના ચાલે। હજી કોરોના છે, કોરોના ગયો નથી, ઘણા લોકો હેરાન થઈ રહ્યા છે। હાલનો જે સમય છે એ ઘણા બધી બીમારીઓથી ઓલરેડી લોકો પીડાઈ રહ્યા છે, પાણીજન્ય રોગોનો રાફડો ફાટેલો છે। આવા સમયે ગરીબ દર્દીઓને સારવાર મફતમાં મળે એ જ મહત્વનું છે। ચોક્કસ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે પાણીજન્ય રોગ પણ સુરતમાં વકરી રહ્યા છે। ઓપીડીની હાલત ફરી એકવાર આપને બતાવી દઉં। ઓપીડી અહીં ખૂબ ઓછી સંખ્યામાં દર્દીઓ આવજાવ કરી રહ્યા છે, કારણ કે ઓપીડી લગભગ બંધ હાલતમાં છે, તબીબો હડતાલ પર છે। ત્યારે જે દર્દીઓ આવી રહ્યા છે તેમણે કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવું પડી રહ્યું છે, તો ઘણી વખત ઘણા બધા દર્દીઓને સુરત મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલમાં મોકલવામાં આવી રહ્યા છે। તબીબો અને સરકાર વચ્ચે જે ગજગ્રાહ ચાલી રહ્યો છે તેનો ભોગ અંતે સુરત શહેરમાં જે ગરીબ દર્દીઓ છે તેઓ જ બની રહ્યા છે। ચોક્કસ સંજય, માહિતી બદલ આભાર। વાત કરીએ સુરતમાં જુનિયર્સ તબીબોની હડતાળનો સાતમો દિવસ છે ત્યારે તબીબોને માંગને કારણે બીજી તરફ દર્દીઓને ક્યાંક ક્યાંક મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે। આગળ વાત કરીએ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે। વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવ્યું છે। 5 સપ્ટેમ્બરે ગુજરાત આવવા માટે વડાપ્રધાનને આમંત્રણ, સ્કૂલ ઓફ એક્સલન્સ મોદી સ્કૂલ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે। અન્ય કાર્યક્રમમાં પણ હાજરી આપી શકે છે। શિક્ષણ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલને લઈ અને મુલાકાત થઈ શકે છે। વડાપ્રધાનને ગુજરાતની મુલાકાતે આવવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે। સ્કૂલ ઓફ એક્સલન્સ મોદી સ્કૂલ દ્વારા આમંત્રણ અપાયું છે। 5 સપ્ટેમ્બરે ગુજરાત આવવા માટે વડાપ્રધાનને આમંત્રણ મોકલવામાં આવ્યું છે। અન્ય કાર્યક્રમમાં પણ વડાપ્રધાન હાજરી આપી શકે છે। શિક્ષણ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલની મુલાકાત લઈ શકે છે વડાપ્રધાન। ક્યાંક ને ક્યાંક 5 સપ્ટેમ્બરે વડાપ્રધાન ગુજરાતની મુલાકાત લઈ શકે છે। સમાચારમાં આગળ વાત કરી વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે। વિશ્વનું તાપમાન અચાનકથી વધી શકે છે। વિશ્વનું તાપમાન વધતા વિનાશ થવાની દહેશત ફેલાઈ રહી છે। વિશ્વના તાપમાનમાં 2040 સુધીમાં 1.5 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેના કારણે વિનાશ થવાની દહેશત સેવાઈ રહી છે। ધારણા કરતા પૃથ્વી દાયકા વહેલી ગરમ બની જશે। ભારતમાં ચમોલી જેવી હોનારત અને તબાહી વધશે, યુએન ક્લાઇમેટ રિપોર્ટમાં આ જાહેર થયું છે। યુએન ક્લાઇમેટ રિપોર્ટમાં આ માહિતી સામે આવી છે। ભારતમાં ચમોલી જેવી હોનારત અને તબાહી વધશે, ધારણા કરતા પૃથ્વી એક દાયકા વહેલી ગરમ બની જશે। વાત કરીએ ચોમાસાની, ચોમાસાનો વરસાદ જે રીતે અત્યાર સુધીમાં કુલ સમગ્ર રાજ્યની જો વાત કરીએ તો 36.31% ખાબક્યો છે। 10 ઓગસ્ટની સ્થિતિએ સરેરાશ 12.20% વરસાદ, ગત વર્ષે આ સમયે સરેરાશ 17 ઇંચ વરસાદ નોંધાયો હતો। રાજ્યમાં 7 વર્ષનો સૌથી ઓછો વરસાદ અત્યારે નોંધાયો છે। રાજ્યમાં વરસાદની ઘટ 44% સેવવામાં આવી રહી છે। છેલ્લા 7 વર્ષમાં જે રીતે વરસાદની વાત કરીએ ત્યારે 17 ઇંચ વરસાદ ગયા વર્ષે આ સમયમાં નોંધાઈ ચૂક્યો હતો, ત્યારે 10 ઓગસ્ટ એટલે કે આજની સ્થિતિની જો સરેરાશ વાત કરીએ તો અત્યાર સુધીમાં માત્ર 12.20 ઇંચ વરસાદ, એટલે કે રાજ્યમાં 7 વર્ષનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે।
સક્રિય 2019માં લેવાયેલી જીપીએસસીની પરીક્ષા મુદ્દે ગુજરાત હાઈકોર્ટ મહત્વનો આદેશ કર્યો છે કે અનામત કેટેગરીમાં આવતી મહિલાઓને તેમના પાસિંગ માર્ક્સ મુજબ પોસ્ટ મળે. સાથે જ હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે કે અનામત કક્ષામાં આવતા મેરિટવાળા ઉમેદવારને માત્ર અનામત કેટેગરીમાં હોવાના કારણોસર બાકાત કરી શકાય નહીં. સાથે જ હાઈકોર્ટે જીપીએસસીને આદેશ કર્યો છે કે એસસી કેટેગરીમાં આવતી મહિલા માટે 2 સપ્તાહમાં ડીવાયએસપીની પોસ્ટ માટે ભલામણ કરે અને 90 દિવસમાં એપોઇન્ટ કરે અને જે તારીખથી પ્રતિસ્પર્ધી જનરલ કેટેગરીની મહિલાને ડીવાયએસપીની પોસ્ટ આપી છે તે બેનિફિટ પણ તેમને આપવામાં આવે તેવો આદેશ કોર્ટ દ્વારા કરાયો છે. ઘણા અરજદારોએ આક્ષેપ કર્યો હતો કે એસસી કેટેગરીમાં આવતી ઉમેદવારે પરીક્ષામાં કટ ઓફ માર્ક્સ કરતાં વધુ માર્ક્સ મેળવ્યા છતાંય તેને ચોઇસ મુજબ ડીવાયએસપીની પોસ્ટ મળી નથી, જ્યારે જનરલ કેટેગરીના ઉમેદવારના માર્ક ઓછા હોવા છતાંય તેમને ડીવાયએસપીની પોસ્ટની ચોઇસ આપવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ લોકસભાની. લોકસભામાં બિલ પાસ થવાની શક્યતા છે. લોકસભામાં 127મું સંશોધન બિલ પાસ થવાની શક્યતા સિવાય રહી છે. બિલ પર ચર્ચા માટે 4 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે. ભાજપે સાંસદોને વ્હીપ જાહેર કરી અને જણાવ્યું છે સંસદમાં આજે અને કાલે હાજર રહેવા નિર્દેશ કરાયો છે. ઓબીસી પર સરકારના પક્ષમાં વિપક્ષ. ગુજરાતમાં પટેલ જ્ઞાતિને અનામતનો માર્ગ સરળ બનશે. હરિયાણામાં જાટ સમુદાયને અનામતનો માર્ગ સરળ બનશે તો મહારાષ્ટ્રમાં મરાઠા અનામતનો માર્ગ સરળ બનશે. લોકસભામાં 127મું સંશોધન બિલ પાસ થવાની શક્યતા. આ માટે 4 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે. બિલ પાસ થવાની શક્યતા સેવવામાં આવી રહી છે. સંસદમાં આજે અને કાલે હાજર રહેવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. ભાજપે સાંસદોને વ્હીપ જાહેર કરી અને ખાસ હાજર રહેવા માટે આદેશ કરાયા છે. વાત કરીએ ઉપલેટાની. ઉપલેટામાં બબાલનો મામલો સામે આવ્યો છે. ટ્રક ચાલક સાથે બબાલનો મામલો સામે આવ્યો છે. ઉપલેટામાં ડમ્પર ચાલક અને મામલતદાર વચ્ચે બબાલ. ગેરકાયદેસર રેતી ભરેલી ટ્રક રોકતા બબાલ કરવામાં આવી હતી. મામલતદારની ગાડી હાઈવે પર રોકવામાં આવી. ટ્રક ચાલકોએ મામલતદારને અપશબ્દો કહ્યા. મામલતદાર ટ્રક ચાલક વચ્ચે બબાલનો વિડીયો વાયરલ થયો છે. મામલતદાર દ્વારા ઉપલેટા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. મામલતદારની ગાડી હાઈવે પર રોકી અને ટ્રક ચાલકોએ મામલતદારને અપશબ્દો કહ્યા હતા. ઉપલેટામાં ડમ્પર ચાલક અને મામલતદાર વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો છે. ગેરકાયદે રીતે ભરેલ ટ્રક રોકતા આ સમગ્ર બબાલ સામે આવી હતી. તેનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે. ઉપલેટામાં ડમ્પર ચાલક અને મામલતદાર વચ્ચે બબાલ. મહીસાગર જિલ્લામાંથી દારૂ ઝડપાયાનો મામલો સામે આવ્યો છે. મહીસાગરના લુણાવાડામાં દારૂ ઝડપાયો છે. સ્ટેટ વિજિલન્સની રેડમાં આ દારૂ ઝડપાયો છે. વિદેશી દારૂની 32 પેટી ઝડપાઈ છે. અંદાજીત 3 લાખની રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવી છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહીસાગરના લુણાવાડામાં સ્ટેટ વિજિલન્સની રેડ. લુણાવાડામાંથી દારૂ ઝડપાયો છે. વિદેશી દારૂની 32 પેટી જપ્ત કરાઈ છે. અંદાજીત 3 લાખની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. આ સાથે જ સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com. નમસ્કાર.